ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે। ફરિયાદીએ પોતાનો મોબાઈલ ફોન આરોપી સોએબ જાહિદભાઈ રફાઈને ગીરવે આપેલ હતો, જે પાછો આપવા માંગતા હતા। આરોપીએ મોબાઈલ ફોન પાછો આપવાનો ઇનકાર કર્યો હતો। ફરિયાદીના ભાઈ હુસૈન પઠાણે આરોપી પાસે મોબાઈલની માંગણી કરી ત્યારે આરોપીઓ સોએબ અને સાહિલ ઉર્ફે ટકોએ છરીઓ લઈને હુસૈન પઠાણ પર હુમલો કર્યો અને તેને મારી નાખ્યો। આરોપીઓ 1. સોએબ જાહિદભાઈ રફાઈ, 2. સાહિલ ઉર્ફે ટકો યુનુસભાઈ નાળબંધ। પોલીસે આરોપીઓને પકડી પાડ્યા છે અને તેમની વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે।